મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજના દિવસની શરૂઆત આપણે કરી દીધી છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. પહેલાં આપણે ઉઠ્યા એટલે બુધવાર હતો એટલે થોડુંક લેટ ઉઠ્યા. પછી આપણે થોડી ઘણી ઘરની સાફ સફાઈ કરી. પછી થોડાક કપડાં બાકી હતા 2-3 દિવસના. હવે શું છે, હું 2-3 દિવસે કપડાં ધોઈ નાખું છું એટલે શું 1 વીકના ભેગા ના થાય. એટલે શું છે, 1 વીકના નહીં પણ 3 દિવસના 3 જોડી કપડાં હતા એ પણ ધોઈને એકદમ ફ્રી થયો. પછી મેં કીધું લાવો હવે સાવર લઈ લો. જે પ્રમાણે તમે જોઈ શકો છો મસ્ત જી વાળ ભીના ભીના છે અને આપણે મસ્ત ગોલ્ડન અવર એન્જોય કરી રહ્યા છીએ. આમ સામે એકદમ તડકો એ રહ્યો છે એટલે બ્રાઇટનેસ ફૂલ છે આપણા મોઢા ઉપર, તમને દેખાય જ આવશે એકદમ ચમકે છે ને ચહેરો. જોકે આ તો મમ્મા આર્થનો પેલો ઉપટન ફેસ વોશ છે ને એનો કમાલ છે એટલે આપણે એનો ઉપયોગ કરીએ છીએ ડેઇલી બેઝિસમાં. એટલે આ ખીલ ને બધું થોડું થોડું ઓછું થઈ રહ્યું છે અને ડાર્ક સર્કલ પણ તમે જોઈ શકો છો જે શરૂઆતના વિડીયોમાં હતા એના કરતાં ઓછા થઈ ગયા. કારણ કે આપણે પ્રોપર રીતે રેસ્ટ અને એની માટેનું ટ્રીટમેન્ટ ને બધું ચાલુ છે. મતલબ એક ક્રીમ આવે છે મમ્મા આર્થનું ડાર્ક સર્કલ માટેનું, એ પણ ચાલુ છે એટલે એનાથી આપણને ફાયદો થાય. બાકી બસ જો આજે વેનસડેની શરૂઆત આપણે તમારી જોડે જ કરવાની હોય એટલે કરી દીધી છે. હવે મસ્ત મજાનો નાસ્તો પાણી કરી આપણે. એટલે એક વાર તો થઈ ગયો છે, બીજી વાર હવે કામ કર્યા પછી થાક લાગ્યો હોય ને એટલે બીજી વાર માટે એમ બીજી વાર હવે નાસ્તો ને બધું કરીએ પછી કંઈક વિચારીએ શું કરવું શું નહીં. આજે એવું કંઈ ખાસ વિચાર તો છે નહીં, પછી નક્કી કરીએ. દિવ્યા તો એની ઓફિસે હોય, એને સન્ડે હોલિડે હોય એટલે એને પણ કોલ કરીશું કે શું છે તમારો પ્લાન, કેટલા વાગે ફ્રી પડવાના, શું છે હવે કેટલા વાગે ફ્રી પડે એના ઉપર આપણે નક્કી કરીએ. બહાર જવું કે ના જવું કે ઘરે જ જમવાનું બનાવીને ખાઈ લેવું. એટલે બસ તો મળીએ હમણાં થોડીક વારમાં પાછા આપણે સનસેટ એન્જોય કરવા માટે. તો આપણી વાત થઈ હતી તે પ્રમાણે જો પંખીઓ ઘરે જઈ રહ્યા છે, સનસેટ થઈ રહ્યો છે અને મસ્ત મજાનું વાતાવરણ થઈ રહ્યું છે. અંધારું થવાની એક્ઝેક્ટ તૈયારી છે. દિવ્યા પણ હમણાં ફ્રી થઈ જશે, વાત થઈ ગઈ છે. તો બહાર જવાનું કે નહીં હજી નક્કી નથી થયું, એના કેટલી વાર છે ને હજી નક્કી નથી એટલે હજી તો વાર લાગશે એમ તે એવું કીધું હતું એને. 6:30 જોઈ લો કેવી હાલત છે, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. મંદિરમાં દીવાબત્તી થવાના અવાજ આવી રહ્યા છે. મસ્ત વાતાવરણ થઈ રહ્યું છે. તો આપણે રેડી થઈને અત્યારે દિવ્યાને પિકઅપ કરવા એના ઘરે જઈ રહ્યા છીએ અને પછી અમારો પ્લાન બહાર ડિનરમાં જવાનો છે. દિવ્યાને પિકઅપ કરવા એના ઘરે જઈએ છીએ. ઓલમોસ્ટ એ ઘરે પહોંચવા આવી ગયા, લાસ્ટ વાત થઈ ત્યારે એટલે અત્યારે લગભગ ફ્રેશન અપ થઈ ગયા હશે. સો હવે એને તેડવા જઈએ છીએ આપણે ઘરે બરાબર, અને ઘરેથી તેડીને પછી પાછા આપણે મળીએ. સો દિવ્યા આવી ગઈ અને પિકઅપ કરીને આપણે નીકળી ગયા. જે પ્રમાણે આપણી વાત થઈ હતી કે દિવ્યાને પિકઅપ કરીને આપણે સાઉથ ઇન્ડિયન ખાવા આજે જઈ રહ્યા છે. હું કેટલાય દિવસથી પ્લાન બનતો હતો જવું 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 સાઉથ ઇન્ડિયન. ઓલા દિવસે ખાધું ને ભાઈનું જવાની ઈચ્છા થતી હતી પણ રોજ કંઈક ને કંઈક કામ આવી જાય તો મેળ પડતો નહોતો એટલે આજે આપણે મેળ પાડી દીધો. બુધવારે હતો, બ્લોગ એટલો બધો લાંબો બન્યો નહોતો તો મેં કીધું બ્લોગમાં આપણે સાઉથ ઇન્ડિયન બધા એવું બની શકીએ, એવું કંઈ જરૂરી થોડું બ્લોગ માટે જઈ શકીએ ને આપણે એમ. એટલે આજે આપણે વાં શિવમમાં જ જવાનું, આપણા ઘરની નજીક જ એકદમ શિવમ ફાસ્ટફૂડ. ત્યાં જઈને ભલે ફાસ્ટફૂડ મળે પણ અમે આપણે તો ખાઈએ સાઉથ ઇન્ડિયન જ. આ હા, શું લાઇટ હે, જોરદાર લાઇટ હે, આવી જ ઘરમાં લગાવે લાઇટ આમ જો મસ્ત લાઇટ હે, જોયું તે. તો હાલો તમે સાઉથ ઇન્ડિયન ખાવા. દિવ્યાનો ઓર્ડર આવી ગયો છે, આપણો હજી ઓર્ડર આવ્યો નથી. આપણે હજી મૈસૂર મસાલા મંગાવેલા, લગભગ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. દિવ્યાને તો શું હોય મસાલા ઢોસા હતો એટલે ફટાફટ ફટાફટ આવી ગયો. આપણે હવે રાહ જોઈ જઈએ મૈસૂર મસાલાની. લગભગ આપણો આવી રહ્યો છે, ઓન ધ વે જ છે એવું લાગી રહ્યું છે. આપણો ઢોસો આવી ગયો એટલે હવે હું દિવ્ય મસ્ત એન્જોય કરીએ, અફસોસ નહીં કરવો પડે એટલે હું દિવ્ય મસ્ત ઢોસો એન્જોય કરીએ. મારો ઢોસો બચી જશે. હા, ને તો એનો ઢોસો ખાવા માંડે, ભૂખ લાગી હતી એટલે બરાબર. આવી ગયા ચોકલેટ ફજ ખાવા માટે મોન્જીનીસની અંદર. દિવ્યાને પૂછ્યું દિવ્યા કે આ ચલો ખાય
એટલે પછી ખાવા આવી ગયા અમે. ના ના ખાવું પડશે તારે. હો સ્પૂન આપ્યું તો આપણે ખાવા માટે આવી ગયા મોન્જિનિસની આ ચોકલેટ ફજ. આપણે માધાપરવાળો બ્રિજ છે એની ઉપર દિવ્યા અનબોક્સિંગ કરી રહી છે એનું મસ્ત મજાનું. વાળ નડે દિવ્યાને આપણને કહ્યું. આ તો આપણે વાહનની આ બાજુ ઊભું રહેવું પડે ને હાઈવે ઉપર ઊભા એટલે. તો હાલો તમારે ખાવી હોય તો ચોકલેટ ફજ તમે લોકો ખાય ત્યાં સુધી તમે આ ટાઈમ લેપ્સ એન્જોય કરો બરાબર. પેલા થોડુંક મેં ખાઈ લીધું પછી ટાઈમ લેપ્સ ઉતારો યાર દિવ્ય પછી તે બધે બધું મને ખાવા આપી દીધું. અને એઝ યુઝ્યુઅલ ધ ઓલવેઝ એ સ્ટોરી કે હું ખતમ ના કરી શકું એટલે મેં તને પાછું આપી દીધું. આઈ એમ એટલે હું ખતમ કરું. હાલો તમારે ખાવું હોય તો મસ્ત ડ્રાઈવ રહ્યો ખતમ કરીને દિવ્યાને ડ્રોપ કરવામાં. ઓ આજે અમે મેચિંગ કરી લીધું. એ તો ધ્યાન જ નહીં રહ્યું અમારું. વાહ દિવ્યા મેચિંગ હો બાકી. યસ બહુ બતાવમાં જયનું ટી શર્ટ. જયનું ટી જય. આઈ એમ સોરી બોસ. ચલો તો મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ.